नमस्कार मित्रों, स्वागत करो बधानो आजना आपणा विडियोनी अंदर। तो मित्रों आज आपणे तमने जबरदस्त एक एटीट्यूडनो विडियो करता शीखवाडवाना छे। जबरदस्त एटीट्यूडनी शायरी डायलॉग वाली जे शायरी छे तेनी उपर तमने एक फूल प्रोजेक्टनी अंदर साव सिम्पल रीते मात्र तमने फोटो तेमा मूकी अने तमारो आखो विडियो बनी जशे। तेवो एक फूल प्रोजेक्टनी अंदर आपणे तमने विडियो बनावता शीखवाडवाना छे। जो तमने विडियो पसंद आवे तो विडियोने लाइक करजो, तमारा फ्रेंड मित्रों साथे विडियोने शेर करजो अने चेनल साथे नवा हो तो चेनल सब्सक्राइब करी चेनल साथे जोडाई देजो। तमे रोज आवा नवा विडियो एक फूल प्रोजेक्टनी अंदर મળતા રહેશે। રોજ આપણે બે વિડીયો બનાવીએ છીએ, સવારમાં 9 વાગ્યા અને સાંજે 5 વાગે। રોજ તમે નવા વિડીયો શીખી શકશો। તો બસ સાથે ઘંટીનું આઇકન દબાવવાનું ના ભૂલતા, એટલે તમને ગમે ત્યારે વિડીયો આવે એક નોટિફિકેશન મળશે અને રોજ તમે નવા વિડીયો બનાવતા શીખી શકશો। તો મિત્રો આજનો જે વિડીયો છે તેમાં નાનકડો ડેમો જોઈ લો। ફૂલ ડેમો તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે। अरे शरीर जोईने अमारो चारो न करवो भाई, केम के कमजोर अमारो वक्त रखते नहीं हो। જે વિડિયો છે તે બનાવવા માટે તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક મળશે। લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે। આના પર તમારે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કરશો એટલે તમારી પાસે એક વેબસાઇટ ખુલીને આવશે। અહીંયા આગળ તમારે એક કોડ લખી દેવાનો છે। તેના માટે તમારે સર્ચનું આઇકન દેખાડ્યું છે, આના પર તમારે ક્લિક કરવાનું છે। અહીંયા આગળ તમે જો ક્લિક કરશો નીચે તમને એક બોક્સ મળે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે। आ रीतनु बॉक्स आई गયું। यहाँ તમારે કોડ લખવાનો છે। કોડ તમને છે ડિસ્ક્રિપ્શનની અંદર મળે છે। આ રીતે 1103 લખીને સર્ચ કરવાનું છે। જેવું તમે સર્ચ કરશો નીચે તમને એક ઇમેજ જોવા મળે છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। જેવું તમે આગળ ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવે છે। આને ઉપરની તરફ કરી તમારે થોડુંક નીચે આવવાનું રહેશે। આ પ્રમાણે તમે થોડાક નીચે આવશો તમને આગળ એક લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે તમારો ડાયરેક્ટ પ્રોજેક્ટ છે અલાઇટ મોશનની અંદર એડ થઈને આવી જશે। અહીંયા આગળ તમને લખેલું દેખાય છે ઇનપુટ, આના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે આ પ્રોજેક્ટ અહીંયા આગળ તમારી પાસે આ રીતે ખુલીને આવી જશે। હવે જે પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આગળ જે શાયરી લખેલી છે તમને ડાયરેક્ટ મળે છે, તમારે તેને લખવાની જરૂર નથી। તમારે આ રીતે આગળ આવી જવાનું છે, જ્યાં તમને ફોટો દેખાય છે ત્યાં સુધી તમારે આગળ આવી જવાનું છે। यहाँ सुधी में आवशो એટલે તમને નીચે એક ઇમેજ દેખાય છે, यहाँ આગળ દેખાય છે આ ઇમેજ, આના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે તમને यहाँ આગળ ઓપ્શન આવશે કલર એન્ડ ફિલ નો, એના પર તમારે ક્લિક કરવાનું છે અને જે નીચે આ ઇમેજ લખ્યું છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। यहाँ આગળ તમે ક્લિક કરશો હવે તમારે અહીંથી જે પણ ફોટા પર વિડીયો બનાવો બસ તે તમારો ફોટો સિલેક્ટ કરી લેવાનો છે અને ઉપર તમને એક પ્લસનું આઇકન દેખાડ્યું છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। આટલું કરશો એટલે તમારો વિડીયો તમારા ફોટાની ઉપર બની અને કમ્પ્લીટ થઈ છે। ત્યાર પછી તમારે આ રીતે વિડીયોની ઉપર શેરનું જે આઇકન છે તેના પર ક્લિક કરી અને તમારા વિડીયોને સેવ કરી દેવાનું છે। ठीक है, અહીંથી તમને એક્સપોર્ટનો બટન મળશે, એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે। તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, વધારે વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો। મળશું એક નવા વિડીયોની અંદર। ત્યાં લગી ગુડ બાય।